हेलो फ्रेंड्स, आज આપણે જોઈશું સેવખમણી। 12 માસ નાસ્તાની અંદર ખવાતી અને હોટલ જેવી જ સેવખમણી બનાવવા માટે ચાલો મિત્રો જોઈ લઈએ આ વિડિયોની અંદર સંપૂર્ણ ટ્રિક સાથે અને ટિપ્સ સાથેની સેવખમણી ઘરે બનાવવા માટે મિત્રો અચૂક નિહાળો આ વિડિયો। તો હજુ પણ જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપીના વિડિયો હું તમારા માટે અહીંયા લાવ્યા કરું છું। તો ચાલો મિત્રો શરૂ કરીએ આજનો વિડિયો। સૌપ્રથમ એક વાસણમાં 2 બાઉલ ચણાની દાળ લઈશું। સ્વચ્છ અને એકદમ તાજી ચણાની દાળ વાસણમાં લીધા બાદ તેને પાણીથી બરાબર વોશ કરી પાણીની અંદર સારી રીતે ડૂબે એ રીતે એની અંદર પાણી ઉમેરીશું। લગભગ 3 થી 4 કલાક જેટલા સમયગાળા પછી એને આપણે ચેક કરીશું કે દાળ બરાબર પલળી છે કે નહીં। તો આ રીતે નખની મદદથી તમે ચેક કરી શકો છો કે જો આસાનીથી દાળ તૂટી જાય તો સારી રીતે પલળી ગઈ છે। તો આ દાળ આપણી બિલકુલ રેડી થઈ ગઈ છે। હવે એને મિક્સર ગ્રાઇન્ડરની અંદર ક્રશ કરવા માટે લઈશું। થોડી દાળ આ રીતે આપણે ક્રશ કરવાની છે। તો આ રીતે દાળ લઈ તેની અંદર લગભગ 1 ટેબલસ્પૂન જેટલું ખાટું દહીં એની અંદર ઉમેરીશું અને 2-3 ટુકડા આદુ અને 3 થી 4 નંગ જેટલા લીલા મરચાંના કટકા આ રીતે મિક્સર ગ્રાઇન્ડરની અંદર ઉમેરવાના છે। લગભગ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ પણ એની અંદર ઉમેરવાની છે અને સ્વાદ અનુસાર મીઠું પણ એની અંદર લઈશું। તો આ રીતે મિક્સરમાં થિકનેસ પડે એ રીતનું એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે, બિલકુલ ઝીણું ગ્રાઇન્ડ કરવાનું નથી। હવે બોઇલિંગ કુકરની અંદર આ રીતે પાણી લઈશું અને એને કૂક થવા દઈશું। આ વખતે ગેસ ફાસ્ટ હશે તો ચાલશે, કારણ કે અહીંયા પાણીને આપણે ગરમ કરવાનું છે। હવે જે એની બોઇલિંગ કુકરની થાળી છે એની અંદર આ રીતે તેલની મદદથી આપણે બ્રશ કરી લઈશું કે જેથી કરીને એની અંદર જે ખમણનું ખીરું ચોંટે નહીં। હવે થોડા ખીરાને લઈ એને 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરી સતત હલાવી લઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો ઈનો પાવડર એની અંદર ઉમેરીશું, તો જેથી કરીને એ ખૂબ જ સારી રીતે ફૂલે અને આપણું જે ખમણ જે છે એ બિલકુલ સોફ્ટ થાય। અને વન ડાયરેક્શનની અંદર જ આ રીતે સતત હલાવતા રહેવાનું છે। તો તમે જોઈ શકો છો એની અંદર પરપોટા પણ અહીંયા ક્રિએટ થયા છે। હવે આ મિશ્રણને આપણે ટ્રેની અંદર લઈ લઈશું અને આ રીતે એને સેજ થપથપાવી દઈશું તો સમગ્ર મિશ્રણ સરખું થઈ જશે। તો હવે આ જે બોઇલિંગ કુકરની અંદર આપણે ટ્રે મૂકી દઈશું અને એનું જે ઢક્કન છે એ બંધ કરી લઈશું। લગભગ 15 થી 20 મિનિટ જેટલું એને કૂક થવા દેવાનું છે અને પછી આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો ખમણ ફૂલી ગયું છે। હવે ચપ્પાની મદદથી આપણે ચેક કરીશું કે તે ચડી ગયું છે નહીં। તો આ રીતે એને ડીપ કરી તમે જોઈ શકો છો કે ચપ્પાની અંદર ખીરું ચોંટતું નથી, તો આ સારી રીતે ચડી ગયું છે। હવે એને બહાર કાઢી લઈ 10 મિનિટ રાખી આ રીતે એની અંદર મોટા ખમણના પીસ કરી લઈશું, કારણ કે આ ખમણને આપણે અહીંયા પીસી જ લેવાનું છે, એટલા માટે અહીંયા નાના પીસ કરવાના નથી। તો હવે ચટણી બનાવવા માટે એને નાના મિક્સર ગ્રાઇન્ડરની અંદર આ રીતે ખમણના પીસ લઈ એની અંદર દાણા લીલા એની અંદર એડ કરીશું અને 4-5 નંગ જેટલા લીલા મરચાં અને 2-3 કટકા આદુના એની અંદર ઉમેરીશું। તો સેવખમણીની જે અલગ સ્વાદિષ્ટ જે ચટણી થતી હોય છે એ ચટણી બનાવવા માટે અહીંયા અડધો લીંબુનો રસ પણ ઉમેરીશું, જે ખાટી મીઠી બને અને સ્વાદિષ્ટ બનાવવા માટે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું અને અડધો કપ પાણી ચટણી બનાવવા માટે ઉમેરીશું અને આ સમગ્ર મિશ્રણને ગ્રાઇન્ડ કરી લઈશું। તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ અને થિકનેસ પડતી આ રીતે ચટણી તૈયાર છે। અને થોડીક લિક્વિડ કરવા માટે એની અંદર થોડું પાણી પણ એડ કરીશું, કારણ કે સેવખમણીની અંદર ચટણી થોડીક
પાતળી હોય છે. હવે આ બાકીના જે ખમણ છે એને ગ્રેટરની મદદથી આ રીતે એને ખમણી લેવાના છે, કારણ કે આ રીતે ઝીણું ખમણ કરવા માટે અને એક ધારું બને એટલા માટે આ રીતે છીણીની મદદથી આ રીતે તમે જોઈ શકો છો ખૂબ જ ખમણી બની ગઈ છે. હવે આ એક પેનની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું વેજ ઓઇલ લઈશું અને એની અંદર અડધી ટીસ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરીશું. ખમણીની અંદર રાઈના દાણાની ફ્લેવર કંઈક અલગ જ આવતી હોય છે. હવે આ રાઈના દાણા લીધા બાદ 4-5 નંગ જેટલા મીઠા લીમડાના પત્તા અને 4-5 મરચાંના ટુકડા એની અંદર ઉમેરીશું. કિસમિસ અને નટ્સ પણ એની અંદર ઉમેરીશું. અહીંયા એનું કોમ્બિનેશન ખૂબ જ સારું આવતું હોય છે. લગભગ 1 કપ જેટલો પાણી પણ એની અંદર ઉમેરીશું. તો આ તમામ મિશ્રણ જે છે એ ખમણી માટે તૈયાર થઈ ગયું છે. 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને સ્વાદ અનુસાર એટલે કે લગભગ 1/4 ટીસ્પૂન જેટલું મીઠું પણ એની અંદર ઉમેરીશું અને અડધા લીંબુનો રસ એની અંદર ઉમેરીશું. સમગ્ર મિશ્રણને સારી રીતે કૂક થવા દઈશું અને સતત હલાવતા પણ જઈશું. સ્વાદિષ્ટ ખમણીનું આ રીતે મિશ્રણ તૈયાર થઈ ગયા બાદ જે અગાઉથી આપણે જે ખમણી તૈયાર કરી રાખી છે એને એની અંદર એડ કરી દઈશું અને આ રીતે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ લીલા ધાણાના પત્તા પણ એની અંદર ઉમેરીશું. તો તૈયાર છે મિત્રો એકદમ હેલ્ધી નાસ્તો અને ઘરે આસાનીથી બનાવી શકાય એવી સેવ ખમણી. જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો.